હેલો સ્ટુડન્ટ. સો આના પહેલાના વિડીયોમાં આપણે 4 જ પેટર્ન જોઈ લી. આપણી લાસ્ટ વાળી પેટર્ન જે સ્ક્વેર બનાવવાની હતી તે મિસ થઈ ગયેલી. તો આ વાળા વિડીયોમાં આપણે એને કવર કરી લઈશું. તો પહેલા આપણે આવી રીતે એક સ્ક્વેર ક્યુબ બનાવીશું. એના પછી આપણે એક પેટર્ન બનાવીશું જેમાં આગળથી સ્પેસ છૂટે છે અને લાઈક મિરર રાઈટ ટ્રાયેંગલ જેવું પેટર્ન આપણે બનાવીશું. એના પછી એના જ જેવું એક બેઝિસ આપણે લઈશું, તે લાઈક આવી રીતે હશે. અને પછી ફાઇનલી આપણે એક ડાયમંડ જેવું બનાવીશું અને લાસ્ટ પેટર્નમાં આપણે એ ડાયમંડને રિવર્સ કરી દઈશું. તો દેટ મીન્સ આ વિડીયોમાં આપણે ટોટલ 5 પેટર્ન જે જોવાના છે તેમાં પહેલી જે છે તે સ્ક્વેર આકારમાં છે. સેકન્ડ જે છે તે આપણી મિરર રાઈટ ટ્રાયેંગલ આપણે કહી શકીએ 90 ડિગ્રીમાં, સોરી 180 ડિગ્રીમાં. ધેન આફ્ટર આપણી જે પેટર્ન છે તેને આપણે કંઈક 270 ડિગ્રી રોટેટ કરી દીધી. અને ફાઇનલી આપણે પછી એક ડાયમંડ બનાવીશું અને એ જ ડાયમંડને પછી આપણે રિવર્સ કરી દઈશું, એનું ઓપોઝિશન કરી દઈશું. તો આ વાળા વિડીયોમાં આપણે 5 પેટર્ન જે શીખવાના છે તે આવી છે. ઘણા બધા વિડીયો સિરીઝમાં તમે આવી રીતે બી પેટર્ન જોતા હશો. તો એ તો પછી તમે આજના વિડીયો જોશો એટલે ઓટોમેટિકલી એ વાળા વિડીયો તમે ઓટોમેટિકલી એ પેટર્ન તમે ડેફિનેટલી સોલ્વ કરી દેશો, એ મારી ગેરંટી. ઓકે, યાદ રાખજો, હું જે વિડીયો બનાવું છું એનો મેઇન પર્પઝ તમને પ્રોગ્રામિકલી બધા કન્સેપ્ટ ક્લિયરલી સમજ પડે તેનો છે, ના કે તમે દર વખતે યા એક્ઝામ ટાઈમ પર આપણી આ પેટર્ન વાળા પ્રોગ્રામને જોઈને તમે કોપી પેસ્ટ કરો. નોટ લાઈક ધેટ. ઓકે, તમે એને સમજો, પ્રોપર સ્ટડી કરો અને તમે જાતે પણ એક સારા ડેવલપર બની શકો છો, આ મારી ગેરંટી. એકવાર તમારા મગજમાં ઉતરી ગયું શું લોજિક છે, કેવી રીતે ચાલે છે, તો ગેરંટી છે કે તમને તમારા મગજમાંથી કોઈ પ્રોગ્રામિંગ ભૂલાવી શકશે નહીં. એ તમારા મગજમાં પરમેનન્ટ યાદ થઈ જશે, આ મારી ગેરંટી. ચલો, તો વધારે ટાઈમ પાસ નથી કરતા, આપણે આપણી ફર્સ્ટ પેટર્ન સમજી લઈએ, જે કંઈક સ્ટાર આકારની લાઈક સ્ક્વેર બોક્સીસ જેવી છે. તો લેટ સ્ટાર્ટ. આપણે આવી જઈએ આપણા ટર્બો સીના અંદર. આપણા ફેવરિટ એડિટર, તમે કોઈ પણ એડિટરમાં આ પેટર્ન કરી શકો છો, એવું જરૂરી નથી કે તમે આ જ એડિટરનો યુઝ કરો. ફાઇલમાં જઈને આપણે ન્યૂ ફાઇલ લઈ લઈએ. પહેલા આપણે એની પેટર્નને રન કરાવી દઈએ, એક્ઝિક્યુટ કરી દઈએ, એના પછી હું તમને એક્સપ્લેન કરી દઈશ. તો સૌથી પહેલા આપણે એક લાઇબ્રેરી ફાઇલ એડ કરી દીધી, વોઇડ મેન એડ કરી દીધું, ઇન્ટીજર આઈ અને જે લઈ લીધા રો અને કોલમ માટે. ફોર લૂપ ચલાવી, આઈને આપણે 1 થી ચાલુ કરીશું ને આઈ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5 જઈશું ને આઈને આપણે કરીશું પ્લસ પ્લસ. ને ફોર લૂપમાં પાછી જેને લઈ લઈશું આપણે 1 થી લઈને જે લેસ ધેન ઓર ઇક્વલ ટુ 5 સુધી ને જે પ્લસ પ્લસ. ઓકે, બસ આપણી આ વાળી પેટર્ન જે છે ઓલમોસ્ટ બની ગઈ. સ્લેશ એન્ડ કરવાની જરૂર નથી, સ્લેશ એન્ડ નીચે જે વાળી લૂપ ફિનિશ થાય પછી કરીશું. ધેટ્સ ઇટ. ઓકે, ચલો સેવ કરીશું, ચેક કરીશું. અને આપણે સેવ કરી દઈએ પેટ 6 નંબર. યસ, 6 અને એક્સટેન્શનમાં આપણે એને કરી દઈએ .c. સેવ, કમ્પાઇલ એન્ડ રન. તો યસ, આપણી સ્ક્વેર વાળી જે પેટર્ન છે તે બની ગઈ છે, કંઈક આવી છે. ઓકે, ચલો હું તમને સમજાવી દઉં કેવી રીતે. અચ્છા, મને એક સ્ટુડન્ટે કમેન્ટ બી કરેલું, સર બધા પ્રોગ્રામ આવી રીતે મોઢે કરવાના, લાઈક જોયા વગર કરવાના, અને એક કમેન્ટ એવી બી આવેલી, શું તમે બી જોયા વગર કરો છો? તો આનો જવાબ છે હા. તો એ કેવી રીતે? બહુ ડિફિકલ્ટ વસ્તુ છે? ના, કોઈ ડિફિકલ્ટ નથી, બસ પ્રેક્ટિસ કર્યા કરો, મેક્સિમમ પ્રેક્ટિસ. તો આઈ સ્વેર, તમે કહેશો એને હું તમને કહીશ કે જો મેં અત્યારે પ્રેક્ટિકલી બી કરું છું, મેં એની એક પણ પ્રેક્ટિસ નથી કરી, હું ડાયરેક્ટ તમારી સામે એક્ઝિક્યુટ કરું છું. નો કોઈ પ્રેફરન્સ બુક, નો કોઈ રેફરન્સ બુક નથી. હા, બિગિનર્સ લેવલ પર તમે રેફરન્સ લો તો કોઈ પ્રોબ્લેમ નથી, અને તમે બિગિનર્સ છો, આઈ નો, તો જ તમે આ વિડીયો જોઈ રહ્યા છો. અગર તમે એક્સપર્ટ છો તો તમે આ વિડીયો થોડી જોઈ, તમે એંગ્યુલર જેએસ, નોટ જેએસ એવું કંઈક શીખતા હોતે, રાઈટ? તો એવરી એક્સપર્ટ વન્સ અ બિગિનર્સ, આવો નિયમ યાદ રાખો. બની શકે તમારી ફિલ્ડમાં કોઈ એક્સપર્ટ હોય, બની શકે તમારી ક્લાસમાં તમારાથી સારા સારા પ્રોગ્રામર્સ કે ડેવલપર્સ હોય, કે સારા સારા પેટર્ન્સ કરીને ઊભો થઈ જતો હોય, તો કઈ વાંધો નહીં, ઇટ્સ ઓકે. એવું સમજવાનું એ આગળ છે તમારાથી, તમે પાછળ જો. બસ તમારી લર્નિંગની જર્ની કન્ટિન્યુ રાખો. અને જો બોસ કઈ જ સમજ નથી પડતી ને, અને આમ માની લીધું છે ને કે આ જ ફિલ્ડમાં રહેવું છે, તો કોઈ વાંધો નહીં, હજુ બહુ લેટ નહીં થયું. લાઈન અને પ્રોગ્રામને લાઈન બાય લાઈન ડિબગિંગ કરીને સમજતા જાઓ. જો યાદ રાખો, આઈ નો બહુ બધી લેંગ્વેજ છે, સી, C++, જાવા, પાયથોન, રિએક્ટ જેએસ, એંગ્યુલર જેએસ, નોટ જેએસ, શું બધી જ લેંગ્વેજ શીખવી જરૂરી છે? આનો જવાબ છે ના બી અને હા પણ. ના કેવી રીતે? એકવાર તમે એક લેંગ્વેજ શીખી લીધી તો તમે ઇઝીલી બીજી બધી લેંગ્વેજમાં મૂવમેન્ટ કરી શકો છો, બસ સિન્ટેક્સ જ બદલાશે. જેવી રીતે હું કરન્ટલી અત્યારે એંગ્યુલર જેએસ શીખી રહ્યો છું, તો મારે એંગ્યુલર જેએસ શીખવામાં હવે એટલો ટાઈમ નથી લેતો, કેમ તો હવે મને ખબર છે હવે બિગિનર્સ નથી આપણે એને બધા બેઝ તો ખબર છે. ઓલમોસ્ટ બધી લેંગ્વેજમાં ઓપરેટર સેમ આવે, લૂપ સેમ આવે, લોજિક સેમ આવે. ઓકે, તો બહુ લેન્ધી વસ્તુ છે, અને આ બધી ડિસ્કસ અત્યારે નથી કરતો, નહીં કે આપણો વિડીયો બહુ લોંગ થઈ જશે. એના માટે એક સ્પેશિયલ વિડીયો લઈશ, તમે કહેશો તો કમેન્ટમાં જણાવજો. હું તમને એક આખી તમને રોડમેપ સમજાવીશ કે આખી જર્ની ડેવલપરની કેવી છે, ક્યાંથી શું વસ્તુ શીખી શકાય, કેવી રીતે શીખી શકાય.
અને કેવી વસ્તુ ક્યાં કામ લાગે. ઓકે, પણ અત્યારે આપણે આ પ્રોગ્રામને એક્સપ્લેન કરી લઈએ, ડિબગિંગ કરી લઈએ. અચ્છા, આ વાળા પ્રોગ્રામમાં ટોટલ તમે જોશો તો આપણી જે લૂપ છે 25 ટાઈમ્સ ચાલે છે, અને એટલા માટે જ આપણે જે સ્ટાર તમે જોશો તો એ 1 2 3 4 5 અને અગેન 5 5 5 5, that means 5 row and 5 column, that means 25 વાર લૂપ ફરે છે. અને આઉટપુટ બી આપણને કંઈક આવું મળે છે કે 5 ટાઈમ્સ સ્ટાર રો વાઇઝ એન્ડ કોલમ વાઇઝ. તો સિમ્પલ મેં તમને સમજાવેલું, આની લૂપ કેટલી છે 1 અને કેટલા સુધી જશે 5. તો પહેલા શું થાય છે, તો આપણા કેસમાં પહેલા શું થાય છે કે ભાઈ આઈને 1 થી લઈને જે 1 to 5 જાય છે. ઓકે, તો 1 to 5 નો બેસિસ છે, 5 વાર સ્ટાર પ્રિન્ટ કરશે. અગેન પાછું આઈ 2 થઈ ગયો, પણ લૂપ તો 1 to 5 જાય છે ને, તો અગેન એ 5 ટાઈમ્સ પ્રિન્ટ થાય છે. અગેન 3 થયું એટલે 1 to 5 જાય છે, તો અગેન 5 થયું, અને સમથિંગ લાઈક આપણી જે પેટર્ન હતી, આપણી જે રિક્વાયરમેન્ટ હતી તે આ પ્રોગ્રામમાં સેટિસ્ફાઈ થાય છે. તો આઈ હોપ સો તમને આ પેટર્ન કેવી રીતે બની તેનો આઈડિયા આવી ગયો હશે. ચલો નીચે વાળી પેટર્નને સમજીએ. આ વાળી પેટર્ન કેવી રીતે કરીશું, તો ભાઈ હું તમને કહીશ, આ વાળી પેટર્નને એટલી કઈ વધારે મગજમારી કરવાની જરૂર નથી. આમાં ખાલી એક સ્પેસની જે લૂપ છે તે તમારે એડ કરવી પડે. એટલે આ શું બોલ્યો હું, સ્પેસની લૂપ એટલે, તો પહેલા તમને ગ્રાફિકલી સમજાવી દો. આ વાળા પ્રોગ્રામને આપણે કોપી કરી દઈએ, પેસ્ટ કરી દઈએ અને પ્રોગ્રામને પહેલા સેવ કરી દઈએ. તો હું પ્રોગ્રામને સેવ કરું છું pet7 અને એનું એક્સટેન્શન આપણે આપી દઈએ .c save. ઓકે, તમે યાદ હોય તો આપણી જૂની જે પેટર્ન હતી તેમાં તમને સ્ટાર વાળી જે પેટર્ન મેં સમજાવતો હતો, એમાં કંઈક આવું હતું કે અહીંયા આપણે આઈ મૂકેલું હતું અને આપણે જ્યારે એને પ્રિન્ટ કરતા હતા તો એ કંઈક આવી હતી, જે ફર્સ્ટ વાળી પેટર્ન હતી. બસ આ જ પેટર્નમાં આપણે શું કરવાનું છે, તો આ વાળી પેટર્નમાં ચેન્જીસ એટલું છે કે અહીંયા આપણે સ્ટાર મૂકતા, મતલબ સ્પેસ મૂકતા જવાનું છે. જો સ્પેસ માટે હું તમને અંડરસ્કોરથી અન્ડરસ્ટેન્ડ કરાવું કે શું વસ્તુ થઈ ગયું છે, કેવી રીતે થઈ ગયું છે. જે રીતે એક સ્પેસ, બીજી સ્પેસ, ત્રીજી સ્પેસ, ચોથી સ્પેસ અને પછી પ્રિન્ટ થાય છે સ્ટાર, રાઈટ. હવે 1 સ્પેસ, 2 સ્પેસ, 3 સ્પેસ ને પછી પ્રિન્ટ થાય છે શું, 2 ટાઈમ સ્ટાર, સમથિંગ લાઈક ધીસ. ઓકે, and then after what, તો 1 સ્ટાર, 2 સ્ટાર and then સ્પેસ અને પછી સ્ટાર, પછી 1 સ્પેસ and 4 ટાઈમ સ્ટાર અને ફાઇનલી નો સ્પેસ. તો અહીંયા એક વસ્તુ શું આવી, તો અહીંયા વસ્તુ શું આવે છે, સ્પેસની. શેની વસ્તુ આવે છે, સ્પેસ. જો તમને સમજાવું, આપણા પ્રોગ્રામમાં શું થાય છે, પહેલા 4 સ્પેસ છૂટે છે અને પછી સ્ટાર પ્રિન્ટ થાય છે. સ્ટારની જગ્યા પર 5 પ્રિન્ટ કરવો તો બી થાય, આપણે સિમ્પલી આઈ અથવા જેની વેલ્યુ મૂકીને જોવાનું. પછી 3 સ્પેસ છૂટે છે અને પછી 2 ટાઈમ સ્ટાર આવે છે. પછી 2 સ્પેસ છૂટે છે અને 3 ટાઈમ સ્ટાર આવે છે. ને પછી 1 સ્પેસ છૂટે છે, પછી 4 વાર સ્ટાર આવે છે. અને પછી ફાઇનલી કોઈ સ્પેસ નથી આવતી અને પછી આવી રીતે. તો મેં તમને કીધેલું, રો માટે હંમેશા યાદ રાખવાનું આઈ નોર્મલી, કોલમ માટે યાદ રાખવાનું જે, અને આ સ્પેસ માટે આપણે યાદ રાખીશું કે. શું યાદ રાખીશું, કે. તો આ વાળા પ્રોગ્રામમાં થોડું ચેન્જીસ આપણે કરી લઈએ. ચલો આપણે પહેલા તો કે માટે એક વેરિયેબલ ડિક્લેર કરી દઈએ ઉપર, કે. અને કે કેના માટે છે, તો સ્પેસ માટે. તો ફોર કે ઇઝ ઇક્વલ ટુ 4, કે ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ આઈ છે ત્યાં સુધી, કે માઇનસ માઇનસ. તો પહેલા 4 સ્પેસ છૂટશે, કેમ તો આઈની વેલ્યુ 1 છે એટલા માટે. ઓકે, પછી આઈની વેલ્યુ 2 થાય તો 4, 3 અને 2 એટલે 3 જ સ્પેસ છૂટશે, રાઈટ. અચ્છા, આપણે સ્પેસ આપવાની, તો અહીંયા મેં આપી દીધી સ્પેસ. પ્રોગ્રામને સેવ કરી દઈએ. અચ્છા, અહીંયા આપણે કમેન્ટ આપી દઈએ. કમેન્ટ આપીએ એક સારા પ્રોગ્રામરની નિશાની છે, સ્પેસ. અથવા આપણે લખી શકીએ કે લૂપ ઇઝ ફોર સ્પેસ, રાઈટ. સેવ, કમ્પાઇલ એન્ડ રન. You can see our pattern is ready. It's something like this one, right? ચલો આ વાળી પેટર્ન સમજાવતા પહેલા એના નીચે વાળી સમજાવી દઈએ. આ વાળી પેટર્ન, તો યાર આ પેટર્ન તો કઈ જ નથી, ભલે જોઈને બહુ ડિફિકલ્ટ લાગતી હોય, પણ હું તમને કહું, પહેલા આપણે આ પ્રોગ્રામને સેવ કરી દઈએ, પેસ્ટ કરી દઈએ. અરે આ પ્રોગ્રામમાં શું છે, તો જે રીતે આપણે સ્પેસ આપી ને કે એમાં, એવી રીતે આપણે ઇન બિટવીન જે સ્ટાર છે એમાં બી સ્પેસ આપી દઈએ, તો આપણી આ પેટર્ન રેડી. તો જો પહેલા 1 2 3 4 ને પછી સ્ટાર, લાઈક જે આપણી જૂની હતી, પછી 1 2 3 પછી 2 સ્ટાર. તો અહીંયા આ સ્ટાર પછી એક સ્પેસ આપી દઈએ તો એ કંઈક આવી થઈ જશે, રાઈટ. ધેટ મીન્સ આપણા સ્ટાર પછી આપણે શું આપી દઈએ, સ્પેસ. શું આપી દઈએ, સ્પેસ. બસ. તો જો આમાં કંઈ વધારે કરવાની જરૂર નથી. આગળવાળી પેટર્ન જો તમને આવડી ગઈ તો આ પેટર્ન તમને ઓટોમેટિક આવડી જશે. હું કરતો કંઈ નથી, બસ અહીંયા ખાલી એક સ્પેસ આપી દઉં છું. પ્રોગ્રામને સેવ કરું છું. પ્રોગ્રામને આપણે સેવ કરીએ pet8.c થી અને એને કમ્પાઇલ અને રન કરાવીએ. તો જો તમે જોઈ શકો છો આપણી આ પેટર્ન બી રેડી થઈ ગઈ. જોવામાં કેટલી હાર્ડ લાગતી હતી કે સર તો વેરી ડિફિકલ્ટ,
આઈ થિંક આપણાથી નહીં થાય, ગીવ અપ આપી દઈએ. પણ યાર નેવર ગીવ અપ રૂલ્સ યાદ રાખો. નેવર ગીવ અપ રૂલ્સ. કેવો રૂલ્સ? નેવર ગીવ અપ. તો જો તમે આ પેટર્નને બી ઇઝીલી ક્રેક કરી શક્યા. ચલો હવે પછીની પેટર્ન બાકી રહી છે આ. તો સિમ્પલ આપણે આ જ પ્રોગ્રામને પહેલા કોપી પેસ્ટ કરી દઈએ, એને સેવ કરી દઈએ આપણે pet9 અને .c. અચ્છા, લાઈવ ક્લાસમાં મને એક સ્ટુડન્ટે કમેન્ટ કરેલી કે સર તમે દર વખતે ફાઇલ કોપી પેસ્ટ કેમ કરો છો, પેલી જ પેટર્નમાં લાઈક ચેન્જીસ કરીને મૂકી કેમ નથી દેતા? તો યાર મેં એનું સોલ્યુશન તમને કહું છું કે જે પેટર્ન હું કરું છું એને મેં મારા ગીટઅપ પર અપલોડ કરું છું અને તમને એ બધું શેર પણ કરું છું. મેં ફર્સ્ટ વિડીયોમાં પણ કીધેલું ને અત્યારે પણ તમને કહું છું કે આપણે મારી એક ગીટહબની વેબસાઇટ છે, ટીમવર્ક ફહદ નામની. તમે આ વાળું સર્ચ કરશો તો તમને મળી જશે અને અહીંયા તમને બધા પ્રોગ્રામનું સોલ્યુશન ને બધું પણ મળી જાય છે. પેટર્ન પ્રોગ્રામમાં 4 પેટર્ન જે આપણે બનાવી, તો આ સોલ્યુશન મારે મૂકવા પડે. જે રીતે આ ફર્સ્ટ વાળું સોલ્યુશન મેં મૂકેલું હતું તો મારા ગીટ્સ પર આ પ્રોગ્રામને મેં લિંકિંગ કરાવું છું. તો જેટલું જેટલું હું ભણતો જાઉં છું, જેટલું જેટલું શીખતો જાઉં છું, એ બધું ઇમ્પ્લિમેન્ટ કરતો જાઉં છું. તો તમને પણ એ જ વસ્તુ કહું છું કે ભાઈ લર્ન કરો. ડેફિનેટલી એક ટાઈમ એવો આવશે જે લર્નમાંથી એલ કાર નાખો એટલે અર્ન થશે, ડેફિનેટલી અર્ન થશે. બસ પોતાના ઉપર ટ્રસ્ટ રાખો, વિશ્વાસ રાખો. ઘણીવાર કેવું હોય છે આપણી ફિલ્ડમાં, લોકો એવું વિચારે છે બહુ પૈસો છે, પણ જ્યારે અસલી ફિલ્ડમાં આવે ને ત્યારે ખબર પડે કે યાર આઈટી તો બહુ હાર્ડ છે. એવું નથી, બધી જ વસ્તુ એક સાથે નહીં ખવાઈ જાય. તમારે લાઇન બાય લાઇન અને નવું નવું શીખતા રહેવું પડશે. નો ડાઉટ વેબસાઇટ બનાવવા માટે HTML CSS જરૂરી છે, પણ બુટસ્ટ્રેપ રિસ્પોન્સિવ વેબસાઇટ બનાવે છે. એંગ્યુલર JS મેં તમને કાલના જ વિડીયોમાં કીધેલું કે હું અત્યારે એંગ્યુલર JS શીખી રહ્યો છું જાતે. મને હવે એટલું ડિફિકલ્ટ નથી લાગતું. કેમ તો ભાઈ હવે આપણું લેવલ બદલાઈ ગયું. હવે આપણે ઇન્ટરમીડિયેટ લેવલમાં આવી ગયા, પછી એક લેવલ આવશે તો આપણે એડવાન્સ લેવલમાં આવી જઈશું. તો એવી રીતે તમે પણ એવી રીતે અપડેટ થઈ શકો છો. બસ એના માટે પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ કરવી પડશે. રોજના ઉઠો કે 6 થી 7 કલાક પ્રેક્ટિસ કરો, તમે એક સારા ડેવલપર બની શકશો, આ મારી ગેરંટી. ઓકે, ચલો અત્યારે આપણા પેટર્ન પર આવી જઈએ. તો આપણે આ વાળી પેટર્ન કરતા હતા. તો આ વાળી પેટર્નમાં શું છે, તો જે આપણે સ્ટાર આ વાળી આગળ જે કરી તેમાં પહેલા 5 સ્પેસ 4 સ્પેસ અને પછી સ્ટાર હતું. જ્યારે આ કેસમાં શું છે, પહેલા નો સ્પેસ, પછી 1 સ્પેસ, પછી 2 સ્પેસ, પછી 3 સ્પેસ. ઓકે, પણ જે પહેલું જે 1 સ્ટાર પ્રિન્ટ થતું હતું એની આગળ કેટલા સ્ટાર પ્રિન્ટ થાય છે? 5. તો કઈ નહીં, હું પ્રોગ્રામમાં ચેન્જીસ શું કરીશ, આઈની વેલ્યુ જે 1 થી ચાલતો હતી એને કરી દીધું આપણે 5 અને એને આપણે કરી દીધું 1 સુધી. તો ઓબ્વિયસલી અહીંયા શું કરવું પડે? માઇનસ. ઓકે, ચલો પહેલા અત્યારે આ સ્ટાર કાઢી નાખીએ, આ સ્પેસ કાઢી નાખીએ. આપણે આઉટપુટ ચેક કરીએ આપણું. તો કમ્પાઇલ એન્ડ રન. જો તમે જોઈ શકો છો આપણી આ પેટર્ન રેડી થઈ ગઈ. કોઈ વધારે ઝંઝટ કરી નથી. જો આગળની 2 પેટર્ન તમને સમજ પડી ગઈ છે તો આમાં તો કોઈ વધારે ડિફિકલ્ટી તમને લાગી હશે નહીં. બસ આ જ પેટર્નના બેઝિસ પર આ પેટર્ન. તો મેં તમને અત્યારે જ કીધું, અહીંયા સ્પેશિયલ લાસ્ટમાં શું આપી દેવાની છે આપણે? સ્પેસ. શું આપી દેવાની? સ્પેસ. તો તમારી આ લાસ્ટ વાળી જે પેટર્ન છે એ પણ રેડી થઈ જશે. તો આપણે એને કમ્પાઇલ એન્ડ રન કરાવીએ. જો તમે જોઈ શકો છો એ પણ રન થઈ ગઈ. ઓકે, હવે જાતે તમે એક ટાસ્ક કરજો કે આ 2 પેટર્નને મર્જ કરી દેવાની છે. ને બીજી એક વસ્તુ અહીંયા આપણે આવી રીતે એક ઓછું કરી દઈએ, એટલે સમથિંગ લાઈક આવું કરી દઈએ. ઓકે, નીચેથી બી આપણે 2 થી ચાલુ કરીએ. એ વાળી પેટર્ન તમે જાતે ટ્રાય કરજો. હું ગેરંટી આપું છું તમારાથી થશે. જો આગળના બધા પ્રેક્ટિકલને તમે પ્રોપર સ્ટડી કર્યા હશે તો ડેફિનેટલી આ તમારાથી થશે, આ મારી ગેરંટી. ઓકે, તો બસ આજના 5 પેટર્નમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને તમને કોઈ કમેન્ટ નથી પેટર્નમાં સમજ પડતી તો કમેન્ટમાં કહેજો. તમારે બી કોઈ પેટર્ન એવી છે જે તમે જાતે ટ્રાય કરો છો અને નહીં થઈ રહી તો કમેન્ટમાં પૂછજો. હું ડેફિનેટલી તમને એનું સોલ્યુશન આપીશ. આજના લેક્ચર માટે આટલું જ. ગુડ બાય, હેવ અ નાઇસ ડે.